નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના ક્લાસમાં તમારા દરેકનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 બાયોલોજી સબ્જેક્ટમાં ચેપ્ટર નંબર 11 બાયોટેકનોલોજી સિદ્ધાંત અને પ્રક્રિયાઓ તેની વિશે આગળ સમજૂતી મેળવી લેવાની છે. તો એ પહેલાં આપણે દરેક લેક્ચરની જેમ ઝડપથી એકવાર શું કરશું, રિવિઝન એક્ઝેક્ટલી, બરાબર. તો સૌથી પહેલાં આપણે બાયોટેકનોલોજીની જે શરૂઆતની માહિતી હતી એને આપણે મેળવી લીધી. અમુક જે EFBની વ્યાખ્યા હોય છે તેને પણ આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. અમુક ટ્રેડિશનલ એટલે કે પરંપરાગત વ્યાખ્યા, અમુક નવી વ્યાખ્યા, આધુનિક વ્યાખ્યા હોય છે એને મેળવી કે એ લોકો એક સરસ મજાની નાનકડી એવી વ્યાખ્યા આપી હતી જે આપણે સમજી હતી. ત્યારબાદ આપણે બાયોટેકનોલોજીના સિદ્ધાંતો સમજ્યા હતા કે જેમાં મુખ્યત્વે આધુનિક બાયોટેકનોલોજીને વધારે મહત્ત્વ આપવામાં આવે છે, જેમાંથી બે અલગ અલગ શાખા આપણે બહાર આવેલી છે. એક તો જનીન ઇજનેરી વિદ્યા અને બીજો જૈવિક ઇજનેરી વિદ્યા. એનો પણ આપણે તફાવત વ્યવસ્થિત સમજી લીધો. ક્લોનિંગ શું હોય છે, ઝેરોક્સકોપી, બરાબર, જનીનની કેવી રીતે થાય છે, કોણ જનીનને કાપે છે તો કે રેસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ, એ પણ સમજ્યા. કોણ જોડે છે તો કે DNA લાઇગેસ, જે ગુંદર તરીકે કામ કરે છે. આવી જે જરૂરી માહિતી હતી આપણે મેળવી લીધી છે. ત્યારબાદ આપણે આખી જે પ્રવૃત્તિને ચાર્ટની મદદથી પણ સમજવાનો પ્રયત્ન કરેલો હતો. અમુક આકૃતિ પણ આપણે જરૂર હતી ત્યાં દોરેલી હતી. અમુક પછી આપણે જે સાધનો હતા એની આપણે છેલ્લે વાત કરતા હતા કે જે આ બાયોટેકનોલોજીની પ્રક્રિયા માટે ખૂબ જ ઉપયોગી બને છે. કે જેમાં આપણે પહેલું સાધન તરીકે રિસ્ટ્રિક્શન ઉત્સેચકો હતા એની આપણે વાત કરી કે જેનું પહેલાં એક તો આપણે ઉદાહરણ જોયું હતું, HIND2, બરાબર. એની જે કાર્ય પદ્ધતિ કઈ રીતની હોય છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરેલો. લાસ્ટ લેક્ચરની જો આપણે વાત કરીએ તો આપણે જે રિસ્ટ્રિક્શન ઉત્સેચકોનું નામકરણ કેમ અપાય છે એ સમજ્યા. જેમાં આપણે IcoR1 જે ઉત્સેચક હતું એનું એક ઉદાહરણ પણ સમજેલું હતું. ત્યારબાદ આ રિસ્ટ્રિક્શન ઉત્સેચકોને આપણે જે ન્યુક્લિયસ ઉત્સેચકોનો ભાગ આપણે ગણાવેલો છે, તો એ ન્યુક્લિયસ ઉત્સેચકને આપણે બે ભાગમાં વિભાજિત કર્યા. એક તો એક્ઝો ન્યુક્લિયસ અને એન્ડોન્યુક્લિયસ. એક્ઝોમાં આપણે એવું કીધું કે DNAના છેડાથી ન્યુક્લિયોટાઇડ કટ કરે છે, કાપે છે, એટલે એટલા બધા અગત્યના નથી. જ્યારે એન્ડોન્યુક્લિયસ તો કે DNAની શૃંખલામાં વચ્ચેથી ન્યુક્લિયોટાઇડ કાપે એટલે અગત્યના છે. હવે કેવી શૃંખલાને કાપશે તો કે પેલિન્ડ્રોમિક શૃંખલા. આપણે કીધું ને કે બંને પછી તમે સમાન વાંચી શકો. આપણે કે મલયાલમ હતું, પછી એક શૃંખલા આપણે દર્શાવી હતી GAATTC, સેમ ટુ સેમ નીચે પણ GAATTC. કોઈ પણ ન્યુક્લિયોટાઇડ હશે તેની વચ્ચે હાઇડ્રોજન બંધ રહેલો હશે, બરાબર છે. અને જે DNA હશે તેની અંદર ફોસ્ફોડાયસ્ટર બંધ રહેલો હોય છે, બરાબર છે. તો આ રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ શું કરશે તો કે સૌથી પહેલાં DNAમાં રહેલો ફોસ્ફોડાયસ્ટર બંધ તોડશે. તો DNA લાઇગેસ શું કરતો હતો કે DNAમાં રહેલો ફોસ્ફોડાયસ્ટર બંધ જોડતું હશે, એક તોડે છે ને એક જોડે છે, બરાબર. ઓકે, આવી વાત કરેલી. ત્યારબાદ આપણે આગળ વાત કરી તો કે આ જે રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ એના 3 ટાઈપ હશે, 1, 2, 3. જેમાંથી કયો ટાઈપ અગત્યનો હતો? એક્ઝેક્ટલી ટાઈપ 2 હતો. એ વધારે આપણી માટે અગત્યનો બનતો હતો કારણ કે જ્યાં ઓળખે છે શૃંખલા ત્યાંથી જે કાપી નાખે છે, બરાબર. એ બે છેડા કાપશે, એક તો બ્લન્ટ એન્ડ અને એક તો સ્ટીકી મીન્સ કે ચીપકું છેડા. તો આપણી માટે કયા અગત્યના બનતા હતા તો કે જે સ્ટીકી એન્ડ મીન્સ કે જે ચીપકું છેડા હતા એ આપણા માટે અગત્યના બનતા હતા. આવી વાત અત્યાર સુધી આપણે વ્યવસ્થિત સમજી લીધી. હવે આ જ બધી વાતો છે ને એને આપણે ખાલી એક આકૃતિના માધ્યમથી સમજવાની છે, જેની કારણે આપણને વધારે વ્યવસ્થિત સમજાઈ જશે, બરાબર. પણ આપણા માઇન્ડમાં જે થિયરી ક્લિયર હોય ને તો આપણને આકૃતિથી સમજવામાં વધારે આપણને સમજૂતી મળી શકે. અથવા તો હવે આપણે આકૃતિ ખાલી એકવાર તમે સમજશો ને એટલે તમે એનું લખાણ પણ વ્યવસ્થિત લખી શકશો અને આકૃતિને પણ વ્યવસ્થિત દોરી શકશો. ઘણીવાર શું થયું કે આપણે આકૃતિ પહેલાં કરેલી હોય તો તમે પછી આકૃતિ રિલેટેડ જે લખાણ આવતું હોય એને સંબંધિત એટલું જ ખાલી તમે લખતા હોય. પણ આપણે હવે વ્યવસ્થિત સમજૂતી મેળવી છે એટલે તમે એ રીતે પણ હવે વ્યવસ્થિત લખી શકશો. તો અહીં આપણે વાત કરીએ સૌથી પહેલાં આ બાજુની આકૃતિ આપણે દોરેલી છે તેની. અહીંયા આપણે શું કર્યું છે જો તો કે એક બાજુ છે ને આપણે વાહક DNA લીધું છે અને એક બાજુ આપણે વિદેશી DNA મીન્સ કે એક આપણે દેશી DNA છે આ વાહક અને એક છે વિદેશી DNA, બરાબર. પ્રોસેસ આપણે શું કરવાની છે તો આપણે બંનેમાં છે ને આવી એક ન્યુક્લિયોટાઇડની શૃંખલા આપણે લીધેલી છે, બરાબર. આવી રીતે DNAની ડબલ હેલિક્સમાં શૃંખલા હશે, બરાબર. તો અહીં આપણે શૃંખલા આવી બતાવી છે GAATTC, એની કોમ્પ્લિમેન્ટરીમાં ઊંધી પણ GAATTC એવી રીતે જ બનતી હશે, બરાબર. ઓકે, તો અહીંયા પણ આપણે શૃંખલા એવી થશે GAATTC અને અહીંયા GAATTC, બરાબર. આપણે થોડુંક અલગ લાગી માટે આપણે અલગ અલગ માર્કરથી પણ એને લખેલું છે. હવે શું થાય જો અહીંયા આપણે છે ને જે ઉત્સેચક લઈએ છીએ ને એ છે IcoR1. બંનેમાં આપણે સેમ જ ઉત્સેચક લેવાનો છે, બરાબર. બંને જગ્યાએ આપણે IcoR1 ઉત્સેચક જ લેવાનો છે.
હવે આ ઇકો આર1 ઉત્સેચકનું કેવું હોય તમને ખબર છે કે જે જગ્યાએ જી અને એ સાથે જોડે નહીં ત્યાંથી છે ને કાપી નાખે, બરાબર. આ એની ખાસિયત છે કે જ્યાં જી અને એ ન્યુક્લિયોટાઇડનો જે નાઇટ્રોજન બેઝ છે સાથે હોય ને ત્યાંથી કાપી શકે. તો અહીંયાથી કાપી શકશે, જો સેમ ટુ સેમ અહીંયાથી પણ કાપી શકે. આપણે શું કરતું છે, જી અને એ હોવા જોઈએ, તો અહીંયા પણ એવું જ થશે ને. જો એક તો અહીંયાથી અને અહીંયાથી આવી રીતે એ ભાગ કાપી શકે છે, બરાબર. તો અહીંયાથી આપણે જો માનો કે આટલો ભાગ કાપી નાખીએ તો હવે આટલો આ ભાગ એને કાપી નાખ્યો, જો જી અને એ થી, બરાબર. તો અહીંયા નીચે આટલો ભાગ વધશે. હવે જો એક તો આ જી અને સી, જે નીચેનો ભાગ એમનો ટી એ, બરાબર. આટલો ભાગ એને કાપી નાખ્યો કારણ કે જી અને એ થી વચ્ચેથી કાપી શકે છે. સેમ ટુ સેમ અહીંયા પણ એ જ પ્રક્રિયા બનશે. જો તો અહીંયા પણ એવું જ થશે કે આટલો ભાગ એક બાજુ વધશે અને એક બાજુ આટલો ભાગ વધશે. સમજાઈ ગયું? આ લગભગ આપણે પહેલાં પણ લગભગ કરી જ ચૂક્યા છીએ, તમને આવડે પણ છે, મને આઈડિયા છે હવે. ઓકે, તો હવે જો અહીંથી પહેલો ભાગ તો આટલો વધ્યો છે, જી નીચે આવી રીતે સી ટી એ, બરાબર. અને આ સાઈડથી આપણે છે ને આ ભાગ નહીં પણ હવે આ ભાગ બીજો ભાગ છે ને એને આપણે કાઉન્ટ કરીએ છીએ, તો એ ટી સી જી, બરાબર. આ ભાગે વધશે તે પણ બંને સરખા ન લેવાય તો આપણે જોડવે કેવી રીતે, બરાબર. તો એની માટે અહીંયા આપણે શું કરવાનું છે હવે, તો કે અહીંયાથી આપણે આ સાઈડનો ભાગ લઈએ અને આ બાજુથી આપણે ઉપરનો ભાગ એટલે આ લઈ લીધા. હવે શું કરવાનું છે તો કે આપણે એને આ તો આપણે રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી કાપ્યા છે ને, ઇકો આર1 છે રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસનું એક ઉદાહરણ છે. આપણે ઉત્સેચકના નામકરણમાં આ ઉત્સેચકની આપણે વાત કરેલી હતી, એનું કાર્ય આજે આપણે સમજી લીધું, બરાબર, કે જી અને એ વચ્ચે એ કાપી શકે છે. હવે આપણે શું કરવાનું તો કે આ બંને જે આપણને છેડા મળ્યા એ કેવા છે તો કે એ છે ચીપકુ છેડા, સ્ટીકી એન્ડ છે બંને બાજુ, તો જ આપણે એને જોડી શકશું ડીએનએ લાઇગેઝની મદદથી. તો હવે આપણે શું કરવાનું છે તો કે એને જોડી દઈએ. ચાલો તો આવી રીતે જોડશું. જો પહેલાં આ છે ને એને અહીંયા આપણે લખશું તો કે જી નીચે સી ટી એ અને એ, બરાબર. આની ડબલ હેલિક્સ શૃંખલા બતાવી દઈએ. બરાબર. આ બાજુની શૃંખલા એ મળે છે અને આ બાજુથી આપણને આ બાજુ મળે છે, એટલે આખો ભાગ લઈને અહીંયા જોડી દઈએ. એટલે અહીંયા બાજુ શું છે તો કે એ ટી સી અને અહીંયા જી મળી ગયો. ઓકે, ડીએનએની શૃંખલા દોરીશ, બરાબર. એ બીજું કંઈ આપણે ડિઝાઇન તો નથી દોરતા અત્યારે. તો આવી રીતે આપણને હવે બંધ અહીંયા જોડાઈ જશે. જો કારણ કે ચીપકુ છેડા છે આ બધા, જેની કારણે એકબીજા સાથે ગાઢ સંબંધથી હવે જોડાઈ જશે, બરાબર. તો એક ભાગ આ હતો નીચેનો, અને બીજો ભાગ આપણે આ બાજુથી લાવ્યા વિદેશી ડીએનએ વાળો. એ બંને જોડાઈ ગયા અને શું બનાવે છે તો કંઈ બનાવે છે પુનઃ સંયોજિત ડીએનએ, કે જે આપણે આ બનાવવા માટે જ આ બધી આપણે ક્યારના ડિસ્કશન કરીએ છીએ, બરાબર ને. તો આવી રીતે જે ચીપકુ છેડા બને છે અને હા આપણે આને કેમથી જોડીશું તો કે ડીએનએ લાઇગેઝથી, બરાબર. ડીએનએ લાઇગેઝની મદદથી આપણે એને જોડી દઈશું, બરાબર છે. મળી ગયું. તો આવી રીતે આપણે છે આ વાહક ડીએનએ અને વિદેશી ડીએનએ આપણે રેસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી કાપશું, જેમાં આપણે ઇકો આર1 લઈએ છીએ જે જી અને એ વચ્ચેથી કાપી શકે છે. આવી રીતે આપણને બે ચીપકુ છેડા મળે છે, બરાબર. બ્લન્ટ એન્ડ નથી મળતા, નકર આપણે ન જોડી શકીએ. ચીપકુ છેડાને આપણે ડીએનએ લાઇગેઝની મદદથી આવી રીતે જોડી દઈએ છીએ અને આપણે નવો એક ભાગ બનાવીએ છીએ ડીએનએનો, જેને આપણે પુનઃ સંયોજિત ડીએનએ નામ આપેલું છે, બરાબર છે. ઓકે, હવે બીજું એક ઉદાહરણથી ફરીથી આવી એક પ્રક્રિયા સમજીએ.
ઓકે, આ બાજુ આપણે શું કરેલું છે, મીન્સ કે આ બાજુને સમજી લીધો. ઓલી સાઈડ છે અહીંયા છે ને, એક તો આપણે આવી રીતે એક વિદેશી ડીએનએ લીધું છે, બહારનું ડીએનએ કે જે પહેલેથી નહીં હોય, કોઈ પણ ડીએનએના ખંડને જેમાં આપણે દાખલ કરવાનું છે. અને એક બાજુ આપણે વાહક ડીએનએ લીધેલું છે, બરાબર. ટેક્સ્ટ બુકમાં આને કરું તો આપણને થોડીક અલગ રીતે આપેલી છે. અહીંયા પણ ખાલી આપણને સમજાય એ માટે મેં આ રીતે દોરેલીશ. તમે આ રીતે દોરશો તો ટેક્સ્ટ બુકમાંથી એ રીતે દોરશો, કોઈ પણ પ્રોબ્લેમ એમાં નથી આવવાનો. ઓકે, તો આ બધું આપણે વાહક ડીએનએ લીધું છે, આ બધું વિદેશી ડીએનએ લીધેલું છે. હવે આપણે શું કરવાનું છે તો કે એને આપણે રેસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયોપેસને આપણે કાપી નાખશું. એટલે જો આને આપણે આવી રીતે ભાગ કરીને આપણે કેમ ઓલા છરીથી ભાગ કરતા હોય ને એવી રીતે જ, બરાબર. અહીંયા આપણે ઉત્સેચકની મદદથી કરશું, રેસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી. તો રેસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી આને આપણે આમ કાપી નાખશું, એટલે આવા 2-3 ભાગ પડશે. સેમ ટુ સેમ અહીંયાથી આપણે આવી રીતે આમ કાપવા મારી દઈએ તો અહીંયાથી આટલો ભાગ આપણે કાઢી નાખશું, બરાબર. તો આવો કંઈક ભાગ વધશે, બરાબર. અત્યારે અહીંયા આખો રાખો એટલે તમારે જ્યારે દોરશો ત્યારે તમારે સિમ્પલ પડશે કે આવી રીતે કાપીને આપણે નીચે લાવેલા હતા, બરાબર. તો રેસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી આપણે વિદેશી ડીએનએના અમુક ભાગ કર્યા. સેમ ટુ સેમ વાહક ડીએનએમાંથી અમુક ભાગ છે એ આપણે કાઢી લીધો. હવે આપણે શું કરશું તો કે આ બંનેને આપણે હવે જોડવાના આવશે ડીએનએ લાઇગેઝની મદદથી. તો આ વાહક ડીએનએ એ આ છે અને આ જે ટુકડો છે ઉપરથી મેં અહીંયા જોડી દીધો, બરાબર. ડીએનએ લાઇગેઝની મદદથી જોડશું અને રેસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી આપણે એને કાપી નાખશું, બરાબર. તો આવી રીતે હવે જે નવો ટુકડો આપણને મળ્યો એને આપણે નામ આપી દઈશું પુનઃ સંયોજિત ડીએનએ અણુ. અને આ જ વાત આપણે અહીંયા પણ કરી, જો સેમ ટુ સેમ આપણે એ જ અહીંયા કરેલું છે. પણ અહીંયા આગળ ખાલી હવે એટલું કરવાનું છે કે હવે આ જે આપણે પુનઃ સંયોજિત ડીએનએ અણુ બનાવેલો છે ને એને આપણે કોઈ પણ યજમાનની અંદર દાખલ પણ સાથે કરવાનું છે. તો દાખલ કરી દઈએ, બરાબર. તો એને આપણે શું કરીએ તો કોઈ યજમાનની અંદર આપણે એને દાખલ કરીએ છીએ. યજમાન તરીકે આપણે કોને પસંદ કર્યા તો કે ઈ કોલાય બેક્ટેરિયા અને ઇસ્ચેરિશિયા કોલાય બેક્ટેરિયા. તો આપણે એને શું કરીએ છીએ તો કે આ જે પુનઃસંયોજિત ડીએનએનું બનાવેલો છે એને લેબોરેટરીની અંદર ઇન વિટ્રો, બરાબર, કોઈ વસ્તુની અંદર લેબોરેટરીની અંદર આ બધું પ્રક્રિયા થાય છે. રસ્તા પર તો ન થઈ શકે, તડકો હોય અને ટૂંકમાં એ ન થઈ શકે, બરાબર. બહુ પ્રેક્ટિકલ વસ્તુ છે. તો લેબોરેટરીની અંદર પ્રક્રિયા થશે આપણે ઇન વિટ્રો પ્રોસેસ પણ કહી શકીએ. તો આજે આપણે ડીએનએ લાઇગેઝની મદદથી જોડીને આવું પુનઃસંયોજિત ડીએનએ અણુ બનાવેલો છે એને હવે આપણે આ યજમાન છે ઈ કોલાય એની અંદર હવે દાખલ કરી દીધો, બરાબર. હવે શું થશે તો કે આ જે બેક્ટેરિયાનું કોષ વિભાજન થશે તો એકમાંથી આવી રીતે 2 કોષ બહાર આવશે, તો બરાબર. તો આ જ આખી પ્રોસેસ શરીરની અંદર થઈ જાય. તો એની કારણે આપણે જે પુનઃસંયોજિત ડીએનએ નાખ્યું છે એની સંખ્યા પણ ધીરે ધીરે વધતી જશે ને. હવે 2માંથી 4, 8, 16 એવી રીતે સંખ્યા વધતી જશે, બરાબર. આગળ તો આવી રીતે આખું આપણે જે પુનઃ સંયોજિત ટેકનોલોજી હોય છે રિકોમ્બિનન્ટ ડીએનએ એ આપણે બનાવી શકીએ છીએ, બરાબર છે. તો આવી એક ખૂબ જ સરસ મજાની આ ટેકનોલોજી છે કે જેની મદદથી તમે આવા નવા કોષો છે એ તમે સંખ્યા વધારી શકો છો કોષ વિભાજન થશે ત્યારે, બરાબર. અને આ બધા કોષ કેવા હશે તો કે જેવા પહેલાં આપણે બનાવેલા હશે ને, મીન્સ કે આ પુનઃસંયોજિત ડીએનએ અણુ, જે બીજા કોષ આવશે એ સેમ ટુ સેમ એક્ઝેક્ટલી તેની જેવા જશે. આપણે કીધું ને ઝેરોક્સ કોપી થઈને જ આવશે. તો અહીંયા આપણે ઝેરોક્સને શું શબ્દ આપેલો છે તો કે એને આપણે આપ્યો છે ક્લોનિંગ, બરાબર. તો અહીંયા આપણે કહી શકાય કે આ બધા કોષોનું શું છે ક્લોનિંગ થાય છે, એની સંખ્યા સતત વધે છે અને ખાસ અગત્યનું કે એનું બંધારણ સેમ ટુ સેમ જ રહે છે, બરાબર છે. તો આપણે જે લાસ્ટ લેક્ચરમાં વાત કરેલી હતી એને આપણે અહીંયા આપણે વધારે યોગ્ય રીતે સમજવા માટે આપણે આકૃતિ અથવા ચાર્ટનો સહારો લીધો છે, જેની મદદથી હવે મને એવું લાગે છે કે આ ટોપિક તમને હવે વધારે વ્યવસ્થિત સમજાઈ ચૂક્યો હશે, બરાબર. તો એ સુધીનું તમે ટેક્સ્ટ બુકમાંથી એકવાર વ્યવસ્થિત વાંચેલો છો. આ બંને આકૃતિને પહેલાં તો તમે જોઈને દોરવાની ટ્રાય કરજો. હોમવર્કની તમારી બુક હોય છે એમાં એવું લાગે તો બુકમાંથી જોયા વગર તમારે દોરવાની ટ્રાય કરવાની, એટલે તમને પણ આઈડિયા આવશે કે શું તમને આખો ચાર્ટ યાદ રહી ગયો છે. 1-2 વાર તમે વાંચી લેશો, સમજી લેશો, પછી ચોક્કસ તમે પોતાની રીતે પણ દોરી શકશો, જેની કારણે તમને પણ આઈડિયા આવી જશે, બરાબર, કે તમને આગળ દોરવામાં તમારે કેટલો પ્રોબ્લેમ થાય છે અથવા તો કેટલું આવડી ગયું છે, બરાબર. તો આના પછીનો આવા જે ટોપિક આવે છે સિક્વન્સમાં એને આપણે આના પછીના લેક્ચરમાં સમજશું. ત્યાં સુધી તમે અહીંયા સુધીનું એકવાર વ્યવસ્થિત વાંચી લેજો, બરાબર. કોઈ પણ પ્રકારનો તમને પ્રશ્ન હોય તમે પૂછી શકો છો. છેલ્લે જે વિડીયો પોઝ કરીને આ વર્કવર્ક છે તમારી બુકમાં વ્યવસ્થિત દોરી લેજો. ઓકે, થેન્ક યુ.